હાય એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ તેજસ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપીમાં છે એક વેઇટ લોસ રેસીપી છે. જો તમે ડાયટિંગ કરતા હોવ, જો તમે વેઇટ લોસ પીરિયડમાં હોવ તો આ રેસીપી તમારા માટે છે, જે વિધાઉટ સુગર ચીકુ મિલ્કશેકની રેસીપી છે. તો આજે આપણે બનાવીશું ખાંડ વગરનો ચીકુનો જ્યુસ. હવે તમે જોઈ શકો છો કે અમે એક મોટા ગ્લાસમાં લો ફેટ મિલ્ક લઈ લીધું છે, એટલે કે મલાઈ, દૂધ ગરમ કરી અને આપણે મલાઈ કાઢી લેવાની છે. એ મિલ્ક મેં લીધું છે, મલાઈવાળું નહીં. અને મેં દૂધને ગરમ કરી અને ખાસી બધી મલાઈ એની જે થઈ હતી એ મેં કાઢી લીધું છે. ત્યારબાદ અહીંયા અમે 3 ચીકુને વોશ કરી એની છાલ ઉતારી અને રફલી ચોપ કરી દીધા છે. અહીંયા અમે 3 ચીકુ જ લીધા છે, કેમ કે હું એક મોટો ગ્લાસ જ ચીકુ મિલ્કશેક બનાવી રહી છું. જો તમે 3 થી 4 ગ્લાસ બનાવતા હોય તો એ પ્રમાણે તમારે ચીકુ એડ કરવાના હોય છે. અને ફટાફટ એને મિક્સર જગમાં મૂકી અને મિક્સીમાં ફેરવી દઈશું અને ફટાફટ ઇન્સ્ટન્ટ આપણું ચીકુ મિલ્કશેક તૈયાર થઈ જશે વિધાઉટ સુગર. અને આ હું તમને કહી રહી છું એ પ્રમાણે વેઇટ લોસ રેસીપી છે. આમાં આપણે ખાંડ બિલકુલ નહીં એડ કરીએ અને ચોક્કસથી તમે એકવાર બનાવો, તમારું પેટ ભરાશે. હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક બદામને આ રીતના કતરંગ કરી દીધી છે, બદામને સમારી દીધી છે. તમે અહીંયા 2 થી 3 બદામ પણ લઈ શકો છો. મેં એક જ બદામ લીધી છે અને ઉપરથી થોડા ચીકુના નાના જે કટકા હોય, નાના પીસીસ હોય, એ ગાર્નિશ માટે એડ કરી દીધા છે. અને આ છે ચિયા સીડ્સ, જેને ગુજરાતીમાં આઈ થિંક બાવચી જ કહેવાય છે, જે ફાલુદામાં હોય છે, જેમ ફાલુડા શેકમાં. તો આ છે ચિયા સીડ્સ, જે હેલ્થ માટે બહુ જ ઉપયોગી છે. આ ચિયા સીડ્સ, તો એને અડધી ચમચી ચિયા સીડને પલાળી રાખવાના હોય છે 5-6 મિનિટ સુધી, અને ત્યારબાદ આપણે આને લેવાનું હોય છે. તો આ જે ચીકુ મિલ્ક શેક છે વિધાઉટ સુગર બહુ જ હેલ્ધી થઈ જતો હોય છે. આમાં ચિયા સીડ્સ છે, આમાં સુગર પણ નથી, અને આમાં શું કહેવાય કે લો ફેટ